ભારતીસિંહ પ્રતિરંજન અંતરરાષ્ટ્રીય હિન્દુ સેના જે 2 દિવસ પહેલાં જે ઘટના ઘટી છે હૈદરાબાદની અંદર અને વડોદરા શહેરની અંદર, જે પ્રમાણે એક મહિલાને જે રીતે બલાત્કાર કરવામાં આવ્યો છે અને પછી એને હત્યા કરવામાં આવી છે, એવો જઘન્ય અપરાધ છે. તો ભારત સરકારને અમારી વિનંતી છે કે આ જઘન્ય અપરાધની માટે કડકથી કડક સજા કરવામાં આવે અને દોષી જે બલાત્કારીઓ છે, જે નરપિશાચો છે, એમને ફાંસીની સજા તરત સંભળાવવામાં આવે અને એ લોકોને તરત જ હિરાસતમાં લઈને ફાંસીની સજા આપવામાં આવે. અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ સેના વતી ભારત સરકારના ગૃહમંત્રી, પ્રધાનમંત્રી બધાને આહવાન કરીએ છીએ કે એવા જેવા બી આવા બલાત્કારીઓ છે, એવા વ્યક્તિઓને, ચાહે હિન્દુ હોય, ચાહે મુસ્લિમ હોય, કોઈ બી ધર્મનો વ્યક્તિ હોય, એને તરત ને તરત પકડીને એને ફાંસીની સજા કરવામાં આવે. એમાં કોઈ બી બાંધછોડ ના કરવા, એ બી અમારી આંતરરાષ્ટ્રીય હિન્દુ સેના ગુજરાત પ્રદેશ તરફથી કડક આગેવાની કરવામાં આવે છે. જય શ્રી રામ.